ગુડ મોર્નિંગ બાળ મિત્રો, આપણે શું કરી રહ્યા છીએ? આપણે પુનરાવર્તન કરી રહ્યા છીએ. આપણે પાઠ 14નું પુનરાવર્તન જોયું હતું. હવે આપણે આજે પાઠ 15. તમે બધાએ હોમવર્કમાં લખ્યું તમારી ઘરકામની નોટમાં પુનરાવર્તનનો બોર્ડ બાળીને? ચલો, આજે આપણે પાઠ 15 અંક એટલે આંક. તો આપણે આજે શું કરવાના છે? આજે આંક વિશે જોઈશું. 1 થી 20 અંકો વિશે જોઈશું. ચાલો, બધો સમજો ઓર લીખો. વાંચો, સમજો અને લખો. તમે બધાએ આપણે આગળ ભણી ગયા છે એટલે લખ્યું જ હશે. વાંધો નહીં, કોઈ છેકવાનું નથી, ખાલી સમજી લઈએ. ચાલો, 1. એકને હિન્દીમાં 1 કહેવાય ને ગુજરાતીમાં શું કહેવાય? 1. ચાલો આગળ. 2. જો આ રીતે લખાય દો. 2. 3. 3 આ રીતે લખાય, એને ગુજરાતીમાં 3 કહીશું. 4. 4 ને ગુજરાતીમાં શું કહીશું? 4. 4 આ રીતે લખાય છે. દેખાય છે બધાને? 5. 5 ને આપણે ગુજરાતીમાં 5 જ કહીશું. 6 એટલે 6. 7 એટલે 7. 8. 8. 9. 9. 10. 10. 11 એટલે 11, એને ગુજરાતીમાં 11 કહેવાય. 12 એટલે 12, એને ગુજરાતીમાં 12 કહેવાય. 13. 13 ને ગુજરાતીમાં શું કહેવાય? 13. 14 એટલે 14. 15. 15. 16. 16. 17. 17. 18. 18. 19. જો 19 આવી રીતના લખાય. જો આંકમાં ને આ અંકોમાં અને આ શબ્દમાં. 19 એટલે 19. 20 એટલે 20. તો સમજી ગયા? તમારે 1 થી 20 સુધીના અંકો હિન્દીમાં તમારી નોટબુકમાં લખવાના છે, ઘરકામની નોટમાં પુનરાવર્તનનું બોર મારીને. ચાલો આગળ જઈએ, સ્વાધ્યાય જોઈએ. અંક લીખો, સંખ્યા લખો. ચાલો, 1. 1 પછી શું આવે? 2. 3. 4. જો નહીં આવડે તો ઉપર આપ્યા જ છે. 5. શું આવે? 6. તો 6. 7. 8. 9. 10. 11. 12. 13. 14. શું આવે? 15. 15. 16. 17. 18. શું આવશે? 19. શું આવશે? 19 ને 20. જો 1 થી 20 સુધીની ગણતરી થઈ ગઈ. ચાલો આગળ જઈએ. શું આપેલું છે? પ્રશ્ન 2. ચિત્રો કે નીચે અંકો તથા શબ્દો મેં સંખ્યા લીખો. હવે તમારે શું કરવાનું છે? અહીં શબ્દમાં અંકમાં પણ લખવાની છે અને શબ્દમાં. જો અહીં એક એક્ઝામ્પલ આપણે આપ્યું છે, આપણે ભણી ગયા છે, ખાલી આપણે પુનરાવર્તન કરવાનું છે. જો 1, 2, 3. તો અહીં 3 લખવાના છે ને અહીં 3. ચલો આગળ જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7. તો અહીં કેટલા આવશે? પહેલાં અંકમાં લખવાનું છે, પછી શબ્દમાં શું આવશે? 7. ચાલો આગળ જોઈએ. 1, 2, 3, 4, 5. કેટલા છે? 5 આવશે. તો આપણે પહેલાં એને
અંકોમાં લખવાનું છે, પછી શબ્દમાં લખવાનું છે. 5 કેટલા? 5. ચાલો આગળ જઈએ. કેટલા પતંગ છે? 1 2. તો કેટલા આવશે? 2. તો લખવાનું છે 2. ચલો આગળ જઈએ. અહીં પતંગ આપ્યા છે. કેટલા આપ્યા છે? 1 2 3 4 5 6 7 8. કેટલા આપ્યા છે? 8. તો આપણે એને હિન્દીમાં અંકમાં અને શબ્દમાં લખીશું 8. ચલો અહીં બેટ આપી છે. 1 2 3 4 5 6. તો શું લખવાનું છે? 6. શું લખવાનું? 6. ચાલો આગળ. અહીં છત્રી આપી છે. 1 2 3 4. કેટલી આપી છે? 4. તો આપણે એને સામા હિન્દીમાં લખીશું 4. ચાલો આગળ જઈએ. શું આપી છે? માછલી. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. તો કેટલા છે? 15 છે. તો અહીં 15 લખવાનું. લખવાનું 15. આવડશે ને બાળ મિત્રો? ચાલો નીચે જઈએ. શું આપી છે? ચાવી. હવે કેટલી છે? ગણતરી કરી લઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. કેટલા છે? 17. તો આપણે અહીં લખવાનું છે પહેલા અંકમાં, પછી શબ્દમાં 17. ચાલો આગળ જઈએ. ચોકલેટ બધાને ભાવે છે ને? ચાલો બધા એક એક ચોકલેટ લઈ લો. જો કેટલી ચોકલેટ છે? 1 2 3 4 5 6 7 8 9 10 11. કેટલી છે? 11. તો આપણે અહીં 11 લખવાનું છે અંકમાં અને શબ્દમાં 11. ચાલો આગળ જઈએ. શું આપ્યું છે આ? કોણ કહેશે? તમને બધાને ભાવે છે? પાઇનેપલ છે. તો ચાલો ગણતરી કરી લઈએ. 1 2 3 4 5 6 7 8 9. કેટલા છે? 9. તો આપણે શું લખીશું? 9. 9. અહીં સ્ટાર આપ્યા છે. ચાલો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. કેટલા છે? ફરી ગણી લઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. કેટલા છે? 13. તો આપણે શું લખીશું? 13. ચાલો આગળ જઈએ. ચાલો નીચે. 1 2 3 4 5 6 7 8 9 10. કેટલા છે? 10. તો અહીં શું લખવાનું છે? 10. 10ને તો આપણે હિન્દીમાં 10 જ કહીશું. ચાલો આગળ જઈએ. 1
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 કેટલા છે 14 તો આપણે 14 ચાલો 14 લખાઈ ગયું છે ચાલો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 કેટલા છે 16 છે તો આપણે અહીં શું લખીશું 16 ચાલો આગળ જોઈએ તારું આપ્યું છે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 કેટલા છે 1 થી 20 સુધીની આપણે ગણતરી જોઈને તો 20 અહીં લખવાનું છે 20 ચલો આવડશે ને બધાને તો તમારે શું કરવાનું છે તમારે તમારી ઘરકામની નોટમાં પુનરાવર્તનનું બોર્ડ મારીને હેડિંગ મારીને 1 થી 20 સુધીની ગણતરી અંકો તમારી નોટબુકમાં લખવાના 4 રીતે પહેલાં અંકોમાં પછી શબ્દમાં 1 થી 20 સુધી સ્વાધ્યાય કરવાનું નથી કારણ કે સ્વાધ્યાય તમે તમારી નોટબુકમાં લખ્યું જ છે ચાલો હવે પછીનો અભ્યાસ આપણે આવતા પીરિયડમાં કરીશું જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો